dear students, once again welcome to Angel English Academy. બહુ ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન હતો કે સર અથવા તો ડિમાન્ડ હતી કે એક વિડિયો એપોસ્ટ્રોફી એસ ઉપર બનાવો, રાઈટ? તો ચાલો અને એપોસ્ટ્રોફીને આપણે ડિટેલમાં સરસ રીતે સમજીએ. સૌથી પહેલી વાત એ છે કે એપોસ્ટ્રોફી એટલે એવું ન સમજવું કે આને એપોસ્ટ્રોફી કહેવાય, રાઈટ? એપોસ્ટ્રોફીનો મતલબ થાય છે કે આવી નિશાની જ્યાં આવતી હોય એવું બધું જ ટૂંકાક્ષરી વાળું બધું જ, એટલે કે દાખલા તરીકે કેન અને નોટને શોર્ટ ફોર્મ આપણે બનાવીએ CANNOT, એનું CAN અને આ, રાઈટ? તો અહીંયા પણ એપોસ્ટ્રોફી છે. આ ઉપરાંત YOUARE એનું શોર્ટ ફોર્મ લખીએ તો ત્યાં પણ આવી રીતે એપોસ્ટ્રોફી આવે છે, રાઈટ? તો એવી રીતે અલગ અલગ જગ્યાએ એપોસ્ટ્રોફીનો ઉપયોગ થાય છે. આ વિડીયોમાં આપણે જોવાના છે માત્ર એપોસ્ટ્રોફી એસ નો ઉપયોગ, રાઈટ? ક્યાં કેવી રીતે એપોસ્ટ્રોફી એસ વપરાય છે. બહુ સરળ લાગે છે, છતાંય 100% વિડીયો જોયા પછી તમને એવું થશે કે હા, આ તો અમને ખબર જ નહોતી. અચ્છા, આવું પણ આમાં હોઈ શકે છે. ખાસ આપણે એક્ઝામને લક્ષીને, એક્ઝામને ધ્યાનમાં રાખીને વિડીયો છે એ સ્ટડી કરીશું. પહેલાં તો એપોસ્ટ્રોફીની નિશાની છે એ કેવા પ્રકારની હોય? જો આવી રીતે આ બાજુ વળે તો એ એપોસ્ટ્રોફીની નિશાની છે, આ બાજુ વળે આમ તો એ સિંગલ ઇન્વર્ટેડ કોમા છે, રાઈટ? પરીક્ષામાં આવું ક્યારેય પૂછાય નહીં, પણ કદાચ તમને એવો ઓપ્શન આપી દીધું કે બે જવાબ સરખા છે અને એકમાં નિશાની માત્ર છે એ ચેન્જ હોય. ઘણા વાક્યો આપણે જોયા છે, ઉદ્ગારના, ડાયરેક્ટ ઇનડાયરેક્ટના, રાઈટ? બધા વાક્યો છે જ્યારે ચાર ઓપ્શન સરખા હોય, માત્ર છેલ્લે એકમાં પૂર્ણ વિરામ હોય, એકમાં અલ્પ વિરામ હોય, એકમાં પ્રશ્નાર્થની નિશાની હોય અને એકમાં કંઈક જુદું, અને આવી રીતે એક્ઝામમાં પૂછાયેલા છે. આ વિડીયો, આ ટોપિકના એન્ડમાં આપણે MCQનો સ્ટડી કરવાના છે, એટલે તમને આઈડિયા આવશે. તો આ નિશાની છે એ એપોસ્ટ્રોફી છે, આ છે એ સિંગલ ઇન્વર્ટેડ કોમા છે. એક. નંબર 2, એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ શેના માટે થાય છે? સાવ સિમ્પલ છે કે જ્યાં પોઝેશન એટલે કે માલિકી દર્શાવવાની છે એવી દરેક જગ્યાએ એપોસ્ટ્રોફી એસનો ઉપયોગ આપણે કરી શકીએ. સજીવ સાથે, નિર્જીવ સાથે ઓફ વપરાય છે, અપવાદો પણ એમાં છે જ. હવે એપોસ્ટ્રોફી એસને મેં મારી રીતે તમને સરળ રીતે સમજાય અને હું સમજાવી શકું એટલા માટે 3 વિભાગ કરી દીધા છે. જેમાં વિભાગ નંબર 1માં આપણે સ્ટડી કરીએ છીએ કે એકવચન અને બહુવચનના નામ સાથે એપોસ્ટ્રોફી એસ. પછી એવા નામ કે જેનું બહુવચન એસ લગાડીને એન્ડમાં આવતું હોય એવા નામના, એવા શબ્દો સાથે એપોસ્ટ્રોફી એસ. અને કોઈક વ્યક્તિનું નામ કે અટક છે અને એની સાથે એપોસ્ટ્રોફી એસ. નામ તો બહુ સરળ છે, પણ આપણે એવું નામ કે જેમાં પાછળ એસ આવતો હોય ત્યાં. એક્ઝામ્પલમાં જોઈએ, કિશન્સ મોબાઈલ નામ છે, સરળ છે, પાછળ એસ લગાડી દીધો માલિકી દર્શાવવા માટે, કિશનનો મોબાઈલ. માની લો કે તમારામાંથી કોઈનું નામ રાહુલ છે તો રાહુલ્સ મોબાઈલ, એપોસ્ટ્રોફી એસ. એન્જલ્સ સ્ટુડન્ટ્સ, એન્જલના વિદ્યાર્થીઓ. પાછળ જરૂરી નથી કે એકવચન આવે, જરૂરી નથી કે બહુવચન આવે, બંને આવી શકે છે, પાછળની વાત છે. અ વુમન્સ હેટ. હવે અહીંયા સમજો, અ વુમન્સ હેટ આ સાચું છે. કોઈ પણ એક સ્ત્રીની ટોપી આ છે, ધીસ ઇઝ અ વુમન્સ હેટ. આ કોઈ એક સ્ત્રીની ટોપી છે. ધીસ ઇઝ નોટ અ મેન્સ હેટ. આ કોઈ પુરુષની ટોપી નથી. પરંતુ આ સેન્ટેન્સ, આ શબ્દ જુઓ, વિમેન્સ હોસ્ટેલ, રાઈટ? હવે જ્યારે જ્યાં સમૂહ રહેતો હોય
તો એ સમૂહનું જ્યારે માલિકી જેવો ભાવાર્થ વ્યક્ત કરવો હોય, રાઈટ, બાળકોનું મેદાન, બાળકોનું પાર્ક, વિમેન્સ હોસ્ટેલ, તો ત્યાં શું કરવું પડે? એક તો કમ્પલસરી ફરજિયાત આગળનો શબ્દ બહુવચન જ હોવો જોઈએ. કારણ જો અહીંયા એક વચન હોય તો એક સ્ત્રીની હોસ્ટેલ એવું ક્યાંય હોય નહીં, રાઈટ. આપણે એમ કહીએ કે બાળકોની સ્કૂલ, સ્ત્રીઓની હોસ્ટેલ, વિમેન્સ હોસ્ટેલ, લેડીઝ ડિપાર્ટમેન્ટ, રાઈટ. તો એ બધા શબ્દો એટલે એક કરતાં વધારે વ્યક્તિ હોય અને એનું કંઈક એવું આપણે દર્શાવવું છે તો શબ્દ કેવો હોવો જોઈએ? બહુવચન. વિમેન્સ હોસ્ટેલ, આ ચાઇલ્ડ્સ પ્લે, બાળકની રમત, અને ચિલ્ડ્રન્સ પાર્ક મતલબ બાળકોનું પાર્ક, જ્યાં ઘણા બધા બાળકોનું આ પાર્ક છે, કોઈ એક વ્યક્તિનું નહીં. આમ એક વચન સાથે પણ એપોસ્ટ્રોફી એસ લાગે અને બહુવચન સાથે પણ લાગે. કેવા પ્રકારના બહુવચન? કે જેની પાછળ એસ આવતો નથી. એક. નંબર 2, હવે જ્યાં જ્યાં એવા શબ્દો છે, એવા નામ છે કે જેનું બહુવચન પાછળ એસ થી થતું હોય, એટલે ખાલી એસ જરૂરી નથી, આઈએસ હોઈ શકે, વીઈએસ હોઈ શકે, ઈએસ હોઈ શકે, કે ખાલી એસ પણ હોય, પરંતુ ઇન શોર્ટ પાછળ એસ આવતો હોય. તો હવે એવા શબ્દોની માલિકી દર્શાવવાની હોય ત્યારે એપોસ્ટ્રોફી એસ નથી વપરાતો, પરંતુ માત્ર એપોસ્ટ્રોફીની નિશાની લાગે છે. એટલે કે બોય એક વચન છે, રાઈટ. તો આપણે માની લો કે બોયઝ હોસ્ટેલ એમ કહીએ તો આ શબ્દ ખોટો કહેવાય, કારણ કે હોસ્ટેલ છે એ એક છોકરાની ન હોય, ઘણા બધા છોકરાની હોસ્ટેલ હોવાની. તો પહેલાં તો શું કરવું પડે? BOYS, આ બહુવચન થયું, રાઈટ. હવે એની માલિકી દર્શાવવાની છે તો પાછળ માત્ર શું લાગશે? નિશાની જ લાગશે. કેવા શબ્દોની પાછળ માત્ર નિશાની લગાડવાની છે? એપોસ્ટ્રોફીની, કે જે બહુવચન છે અને જેનું બહુવચન એસ પાછળ આવતો હોય એવી રીતે થયું છે. બોયઝ હોસ્ટેલ, રાઈટ. GIRLs, ગર્લ્સ સ્કૂલ. માતા પિતાની ફરજો બને આવી રીતે તો પેરેન્ટ્સ ડ્યુટીઝ, PARENTS, બહુવચન અને પછી નિશાની. આ શબ્દને જોવો. હવે કોઈ એક કંપનીની પોલિસી હોય તો આપણે એમ કહીએ કે COMPANY અને એપોસ્ટ્રોફી એસ, કંપનીઝ POLICY. પરંતુ ઘણી બધી કંપનીઓ હોય અને એની પોલિસીઓની વાત થતી હોય તો પહેલા શું થાય? કંપનીનું બહુવચન થયું COMPANIES. હવે આને માલિકી દર્શાવવાની છે તો માત્ર શું લાગશે? નિશાની, અને શબ્દ બની ગયો કંપનીઝ પોલિસી, રાઈટ. સરળ છે, ખ્યાલ આવી શકે તેમ છે. ત્રીજો વિભાગ છે નામ અને અટકો સાથે. સામાન્ય રીતે નામ તો આપણે અહીંયા જોઈ લીધું, પરંતુ અહીંયા એવા નામ કે જેની પાછળ એસ ઓલરેડી આવેલો જ હોય, શ કે SH એવું આવેલું હોય, અને એની માલિકી દર્શાવવાની છે તો ભલે એસ આવતો નો પ્રોબ્લેમ, SH આવતો, એમાં અલગથી એપોસ્ટ્રોફી એસ લાગે છે. ભાવેશનો રૂમ આપણે કેવું છે તો BHAVESH એપોસ્ટ્રોફી એસ, આ સાચું છે, રાઈટ. ડિકન્સની નવલકથાઓ ખૂબ પ્રખ્યાત છે, તો ડિકન્સ નોવેલ્સ આર વેરી ફેમસ. અહીંયા ડિકન્સની નવલકથા કેવી છે તો ચાર્લ્સની નવલકથાઓ કેવી છે તો પહેલાં તો DICKEN અને S, આ એનો સ્પેલિંગ છે. ડિકન્સ એનું નામ છે, જેના નામની અંદર પાછળ ઓલરેડી એસ આવે છે. હવે એની માલિકી દર્શાવવાની છે તો એપોસ્ટ્રોફી એસ અહીંયા લાગશે, એસ આવતો હોવા છતાં. ક્યારે? કે જ્યારે વ્યક્તિનું નામ છે અથવા તો નામની અંદર. અટકોની અંદર કેવી રીતે બને છે એ હવે જોઈએ. માની લ્યો કે સરનેમ છે, સરનેમ રાઠોડ, રાઈટ. તો એક વ્યક્તિનું કેવું છે આપણે? રાઠોડના, રાઈટ. તો રાઠોડ્સ તો એપોસ્ટ્રોફી એસ લાગે નિયમ મુજબ, પરંતુ આ રાઠોડના મહેમાનો છે તો રાઠોડના એટલે કે એક કરતાં વધારે ફેમિલી મેમ્બર્સ બન્યા, જેને ખરેખર તો શેનાથી વ્યક્ત કરાય છે? ધ
રાઠોડ્સ, ધ પટેલ્સ, ડાયરેક્ટ આવો એપોસ્ટ્રોફી એસ નહીં, સીધું એસ લગાડીને બહુવચન કર્યું, રાઈટ. ધ મહેતાઝ, ધ પટેલ્સ, ધ બ્રાહ્મિન્સ, ધ કોલીઝ, રાઈટ. આવી રીતે. હવે એની માલિકીનું કંઈક બતાવવું છે કે એનું, તો શું લાગશે? ખાલી એપોસ્ટ્રોફીની નિશાની અને પછી પાછળ આવતો શબ્દ. એનો અર્થ એવો થયો કે આ નામ પ્લસ બહુવચન કરવા માટે એસ અને પ્લસ નામ અહીંયા એપોસ્ટ્રોફીની નિશાની સાથે. એવી રીતે કોઈક વ્યક્તિના સરનેમમાં કે નામમાં પાછળ ઓલરેડી એસ આવે છે તો પહેલા એનું બહુવચન થશે સરનેમનું. થોમસના મહેમાનો. લુક, આ થોમસ ફેમિલી છે. ધીસ ઇઝ ધ થોમસ, થોમસીસ, રાઈટ. અને પછી એના મહેમાનો એટલે થોમસ, પછી એસ લગાડીને એનું બહુવચન કર્યું અને પછી એપોસ્ટ્રોફી એસ લાગ્યો. આમાં શા માટે એસ લાગ્યો છે? તો કે રાઠોડ ડી આવ્યો, એસ લગાડી બહુવચન થયું અને એની નોની નોના એટલે આ લગાડ્યું. અહીંયા થોમસ સરનેમ, પાછળ એસ છે, એસ લગાડીને બહુવચન કર્યું અને પછી એપોસ્ટ્રોફી લગાડીને નોની નોના બતાવવા માટે વ્યક્ત કર્યું છે. તો આમ અલગ અલગ એકવચન બહુવચનના નામ સાથે, એસથી પૂર્ણ થતા બહુવચનના નામ સાથે અને એવું નામ કે જેમાં પાછળ એસ આવે છે એની માલિકી દર્શાવવા માટે, અને અટકો કે જેને અટકો એટલે કે ફેમિલીનું દર્શાવવું છે, બરાબર. પટેલ્સ બોર્ડિંગ્સ, તો PATELS એપોસ્ટ્રોફીની નિશાની અને પછી બોર્ડિંગ, રાઈટ. એકદમ ક્લિયર. આ સિવાયના થોડા અપવાદો ક્યાં કેવી રીતે વપરાય છે એ હવે આપણે MCQ લેતા જઈએ અને સાથે સાથે સમજતા જઈએ. ઓકે, ચાલો. થોડા એક્ઝામ્પલ્સ છે અને થોડી વિગત છે. પહેલાં MCQને સમજીએ. MCQ નંબર 1, પ્લીઝ ગીવ મી ખાલી જગ્યા મોબાઈલ. અને ઓપ્શનમાં છે બ્રધર્સ ઇન લો, જેમાં બ્રધરને એપોસ્ટ્રોફી એસ લગાડ્યો છે. પછી બી ઓપ્શન છે મધર ઇન લોઝ, જેમાં લોઝને પાછળ એપોસ્ટ્રોફી એસ લગાડ્યો છે. સી મધર ઇન્સ લો એટલે કે ઇનને એપોસ્ટ્રોફી લગાડ્યો છે એસ. અને ડી મધર્સ ઇન લોઝ એટલે મધરને એપોસ્ટ્રોફી લગાડ્યો છે અને લોને એપોસ્ટ્રોફી લગાડ્યો છે. કયું સાચું આમાંથી? તો આમાંથી જ્યારે આ પ્રકારના કમ્પાઉન્ડ નાઉન હોય એટલે કે એક કરતાં વધારે શબ્દો મળીને નાઉન બન્યું હોય, ફાધર ઇન લો, ફાધર્સ ઇન લો, બ્રધર્સ ઇન લોઝ વગેરે, ત્યારે પાછળના નાઉનને હંમેશા એપોસ્ટ્રોફી લગાડવો. એટલે અહીંયા ઓપ્શન એક જ સાચો છે. કયો? પ્લીઝ ગીવ મી મધર ઇન લોઝ મોબાઈલ. એક. MCQ નંબર 2, આઈ હેવ સ્ટડીડ ઇન ખાલી જગ્યા હોસ્ટેલ. આપણી સામે ઓપ્શન છે ગર્લ્સ એન્ડ બોયઝ. બંને કેવા શબ્દો છે? બહુવચન, બહુવચન. ઓપ્શન બી ગર્લ્સ બહુવચન અને એપોસ્ટ્રોફી એસ, બોયઝ બહુવચન અને ખાલી એપોસ્ટ્રોફીની નિશાની. ઓપ્શન સી ગર્લ્સ બહુવચન એપોસ્ટ્રોફીની નિશાની, બોયઝ બહુવચન એપોસ્ટ્રોફીની નિશાની. ડી ગર્લ એકવચન એપોસ્ટ્રોફી એસ, બોય એપોસ્ટ્રોફી એકવચન અને એપોસ્ટ્રોફી એસ. હવે આગળ હમણાં જ આપણે જોયા કે હોસ્ટેલ છે, સ્કૂલ છે, એ કોઈ એક વ્યક્તિની ન હોય, ઘણા બધા વ્યક્તિઓની હોય. હવે જ્યારે ઘણા બધા વ્યક્તિઓની હોય ત્યારે બહુવચનનો શબ્દ હોવો જોઈએ અને પાછળ જો એસથી બહુવચન હોય તો ખાલી નિશાની હોવી જોઈએ, એસથી બહુવચન ન હોય તો એપોસ્ટ્રોફી એસ હોવો જોઈએ. એટલે કે અહીંયા ગર્લ બહુવચન એસ લગાડીને થાય છે, બોયઝ બહુવચન એસ લગાડીને થાય છે, અહીંયા ખાલી એની નિશાની એટલે કે સી ઓપ્શન સાચો પડે. અહીંયા બહુવચનમાં આવો શબ્દ મૂક્યો હોત તો વિમેન્સ અને પાછળ બોયઝ, રાઈટ.
તો આ ઓપ્શન સાચો પડે, કારણ કે બોયનું બહુવચન એસ લગાડીને થાય છે એટલે ખાલી એપોસ્ટ્રોફીની નિશાની આવે. વુમનનું બહુવચન વિમેન થાય છે એટલે એમાં પાછળ એસ આવતો નથી, તો એપોસ્ટ્રોફી એસ લગાડીને માલિકી દર્શાવાય છે. એટલે આઈ હેવ સ્ટડીડ ઇન આ રીતે વિમેન એપોસ્ટ્રોફી એસ અને BOY બોયઝ ખાલી એપોસ્ટ્રોફી હોસ્ટેલ. રાઈટ. ત્રીજા નંબરમાં જોઈએ, પહેલાં આ જોઈ લઈએ કે પ્લીઝ ગીવ મી 3 days લીવ. મને 3 દિવસની રજા આપો ને મારે થોડુંક કામ છે. તો 3 દિવસની રજા, 4 દિવસની રજા, એના માટે 3 days લીવ્સ આમ કન્ટિન્યુ આવશે નહીં. ડેઝ બહુવચન છે, એ ડેઝની પાછળ એસ લાગ્યો અને ત્યાં એપોસ્ટ્રોફીની નિશાની આવી એટલે એ સાચું છે. 3 days લીવ. રાઈટ. હવે અહીંયા સમજીએ ત્રીજા નંબરના MCQ ને. ખૂબ સરસ છે. જુઓ, અહીંયા 2 શબ્દો છે, સાહિલ એન્ડ અંજલિ. રાઈટ. હવે માની લો કે સાહિલ અને અંજલિ, આમ હું કહું સાહિલ એન્ડ અંજલિઝ ફાધર. રાઈટ. તો એનો અર્થ એવો થાય છે કે સાહિલના અને અંજલિના બેયના પપ્પા એક જ છે. રાઈટ. મતલબ આ એક પેરેન્ટના, એક મા બાપના બંને સંતાનો છે, આવો અર્થ એનો થયો. તો જ્યારે આવું હશે ત્યારે આગળના નામને એપોસ્ટ્રોફી નહીં લાગે, માત્ર પાછળના નામને જ એપોસ્ટ્રોફી લાગશે. આવી રીતે હોય સાહિલ્સ એન્ડ અંજલિઝ ફાધર્સ. આનો અર્થ એવો થાય કે સાહિલના પપ્પા અને અંજલિના પપ્પા એ બે અલગ અલગ વ્યક્તિઓ છે, તો બંનેને એપોસ્ટ્રોફી એસ લગાડવા પડશે.